હાલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ રાઇટ એજ્યુકેશનની અંદર. તો આજે આપણે ફરીથી એક નવો જ ટોપિક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચની અંદર જે આપણે શરૂઆત કરી હતી તેનો પાર્ટ 2 લઈને આવી ગયા છે, એટલે કે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ છે, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય. તેના આપણે આગળનો જે વિડીયો છે તેમાં આપણે એના નિયમ અને એના કેટલાક એક્ઝામ્પલ જોયા હતા. તો આજે આપણે ફરીથી એના ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્યના બીજા કેટલાક આપણે આ વિડીયોમાં વાક્ય જોવાના છીએ. તો આપણે જોઈએ કેવા કેવા વાક્ય છે ને કેવી રીતે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવશે. તો સૌથી પહેલાં આપણે પહેલું વાક્ય જોઈએ. મેનેજર સેડ ટુ એમ્પ્લોય. મેનેજર એમ્પ્લોયને કહે છે, વેન વિલ યુ ફિનિશ ધીસ પ્રોજેક્ટ? તમે આ જે પ્રોજેક્ટ છે એ ક્યારે પૂરો કરવાના છો? તો અહીંયા સૌથી પહેલાં આપણે જે ફેરફાર કરવાનો છે એ ક્યાં કરવાનો છે? અહીંયા સેડ ટુ છે, સેડ ટુની જગ્યાએ આપણે બદલાવ કરવાનો છે. એટલે કે આપણે સીધો અહીંયા બે નામની વચ્ચે જે સેડ છે સેડનું આપણે આસ્કેડ કરવાનું રહેશે. તો આ થઈ ગયો આપણો પહેલો ફેરફાર. ત્યાર પછી શું કરવાનું છે? તરત જ જો આગળ જોવાનું બે નામ પૂરું થાય, એટલે કે જો ત્યાં WH શબ્દ ના હોય તો તમારે અહીંયા ઇફ શબ્દ લખવાનો, પણ અહીંયા નથી. એટલા માટે આપણે શું કરશું? તરત જે શબ્દ હોય WH શબ્દ એને તમારે લખી દેવાનો. ત્યાર પછી જુઓ વિલ્યુ છે તો એને બદલે આપણે યુ છે એને આગળ લઈ આવવો પડે અને વિલ છે એને પાછળ લઈ જવાનો છે. તો આપણે અહીંયા શું કરશું? યુ એટલે કયું નામ જોવાનું? બીજું નામ જોવાનું. બીજું નામ પુરુષનું હોય તો અહીંયા હી લખવાનું, જો સ્ત્રીનું હોય તો સી લખવાનું. તો અહીંયા આપણે હી લખ્યો છે કારણ કે આપણે અહીંયા પુરુષ ગણ્યો છે એટલા માટે. ત્યાર પછી જુઓ જે વિલ છે, વિલ પાછળ જાય યુની જગ્યાએ, એટલે વિલનું થઈ જશે વુડ. તો આપણે વિલનું વુડ કર્યું. ત્યાર પછી જે શબ્દ હોય, ફિનિશ હોય તો ફિનિશ રાખવાનો, રન હોય તો રન, બેક હોય તો બેક, જે શબ્દ હોય ને એ તમારે અહીંયા લખી નાખવાનો છે. કારણ કે આ જે શબ્દ હોય સેલ છે, વિલ છે, કેન, કુડ, શુડ, વુડ, મે, માઇટ અને મસ્ટ, આટલા જે શબ્દ હોય ને એના પછીનું જે ક્રિયાપદ હોય ને એ મૂળ ક્રિયાપદ જ આવે. એ તમારે નોટ ડાઉન કરવું હોય તો કરી લ્યો કે આટલા જે શબ્દ છે એના પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. એટલે એ તમારે બેઠે બેઠું જે કંઈ શબ્દ હોય લખી નાખવાનો. ત્યાર પછી જુઓ અહીંયા નજીકતા દર્શક શબ્દ છે ધીસ. તો ધીસનું આપણે શું કરવાનું છે? ધેટ કરવાનું છે, અને પ્રોજેક્ટનું પ્રોજેક્ટ. આ થઈ ગયું તમારું વાક્ય. એવી જ રીતે નીચેનું વાક્ય જુઓ. રાધા સેડ ટુ રાજ, કેન યુ સ્પીક ઇંગ્લિશ ફ્લુઅન્ટલી? રાધા રાજને કહે છે કે તું સારી રીતે બોલી શકે છે અંગ્રેજી. ત્યારે જો આપણે અહીંયા તેનો ફેરફાર કેવી રીતે કરવાનો રહેશે? સેડ ટુ છે, સેડ ટુને બદલે આપણે કયો શબ્દ વાપરવાનો છે? બે નામની વચ્ચે આસ્કેડ વાપરવાનો છે. પછી જેવા બે નામ પૂરા થાય એટલે તમારે ઇફથી વાક્યને જોડી દેવાનું. ઇફ છે એ સંયોજક છે તો આપણે અહીંયા ઇફ લખી દીધો. કેમ? કારણ કે આગળ WH શબ્દ નથી. પછી જુઓ કેન છે તો કેનને તમારે યુની જગ્યાએ લઈ જવો પડે અને યુને કેનની જગ્યાએ. યુ આગળ આવે એટલે તરત તમારે કયું નામ જોવાનું? બીજું નામ જોવાનું. છોકરો છે તો યુનું થઈ જશે હી, છોકરી હોય તો થઈ જાય સી. પછી કેન પાછળ જાય તો કેનનું કરી નાખવાનું તમારે કુડ, કેનનું થઈ જશે કુડ. ત્યાર પછી આગળ જુઓ ફેરફાર શું થશે. ત્યાર પછી મેં જો હમણાં જ કીધું ઉપર જ કે કેન, કુડ, શુડ, વુડ, મે, માઇટ અને મસ્ટ અને શેલ, વિલ, આટલા જે શબ્દ હોય એના પછીનું હંમેશા મૂળ ક્રિયાપદ જ આવે. એટલે કે જુઓ સ્પીકનું સ્પીક જ રહીએ, ઇંગ્લિશનું ઇંગ્લિશ, ફ્લુઅન્ટનું ફ્લુઅન્ટલી. આ થઈ ગયું તમારું વાક્ય. આગળ વધીએ. ત્યાર પછીનો છે 8મો. મનક સેડ ટુ ખુશાલી. મનાલી સેડ ટુ ખુશાલી, વોટ ડીડ ધ ટીચર ટીચ યસ્ટરડે? મનાલી છે એ ખુશાલીને કહે છે કે ગઈકાલે શું શીખવાડ્યું હતું શિક્ષકે. તો આપણે એનું શું કરવાનું રહેશે? સૌથી પહેલો જે ચેન્જીસ કરવાનો રહેશે સેડ છે. સેડ ટુને તમારે ફેરવવાનું છે આસ્કેડમાં, એટલે કે બે નામની વચ્ચે તમારે આસ્કેડ ક્રિયાપદ મૂકવાનું છે. ત્યાર પછી જેવા બે નામ પૂરા થાય એટલે તરત જ જોવાનું અહીંયા WH શબ્દ છે હા તો તરત જ તમારે એ શબ્દને લખવાનો રહેશે. જો ના હોય તો તમારે અહીંયા ઇફ લખવાનું. ત્યાર પછી જે ડીડ છે એ ડીડ તમારું પાછળ વયું જાય અને જે ટીચર છે નામ છે એ આગળ આવી જાય. હવે જો નામ હોય તો તમારે કોઈ પણ જાતનો ફેરફાર કર્યા વગર એ નામ લખી નાખવાનું.
તો અહીંયા તો ટીચરનું તો ટીચર જ રહેશે. ત્યાર પછી જુઓ ડીડનું હંમેશા તમારે ભૂતકાળ હેડ કરવાનું થશે અને આગળ મેં કીધું હતું એ જ રીતે હેડ આવે એટલે તરત એની પાછળનું જે ક્રિયાપદ હોય એ થઈ જશે V3 એટલે અહીંયા ટીચ છે તો ટીચનું થઈ જશે ટોટ. ત્યાર પછી જુઓ આગળ ફેરફાર શું થશે, યસ્ટરડે છે શબ્દ તો એ નજીકતા દર્શક શબ્દ કહેવાય તો યસ્ટરડેનું તમારે કરવાનું રહેશે ધ પ્રીવિયસ ડે. આ બધા જ શબ્દ લખાવેલા છે જે આપણો ફર્સ્ટ વિડીયો છે એમાં બધા જે કંઈ પણ ફેરફાર છે ને બધા ફેરફાર કેવી રીતે કરવાને એ 1 by 1 આપેલા છે. તો એ વિડીયો જો હજી સુધી તમે ન જોયો અને જો હજી તમને ન સમજાતું હોય તો ફરીથી એ વિડીયોને રિપીટ કરી લેજો. ત્યાર પછી આગળ વધીએ આપણે. 9મું વાક્ય જુઓ, અમિત સેડ ટુ અરુણા, ઇઝ યોર મધર ઇલ? શું તમારા મમ્મી બીમાર છે? તો અહીંયા આપણે બે નામ છે, બે નામની વચ્ચે તમારે જે સેડ છે ક્રિયાપદ છે એને તમારે આસ્કેડમાં ફેરવવાનું રહેશે. એટલે કે બે નામની વચ્ચે તમારે આસ્કેડ લખવાનું. તરત જ નામ પૂરું થાય એટલે જુઓ ડબલ્યુ શબ્દ નથી એટલે તરત જ તમારે અહીંયા ઇફથી વાક્યને જોડી દેવાનું. ત્યાર પછી જુઓ આગળ શું ફેરફાર કરવાનો છે તો અહીંયા જુઓ ઇસ છે એ પાછળ વયું જશે અને જે મધર છે યોર મધર છે એ આગળ આવી જશે. હવે જુઓ અહીંયા યોર આવે એટલે તરત જ બીજું નામ જોવાનું. છોકરીનું નામ છે તો હર લખો, મધરનું મધર જ રાખવાનું છે. પછી જુઓ ઇઝ છે એ પાછળ વહી જાય તો ઇઝનું આપણે એમિઝાનું શું કરવાનું છે, વોઝવેર કરવાનું. તો અહીંયા આપણે વોઝ મૂક્યું કારણ કે મધર છે એક વચન છે એટલા માટે, અને ઇલનું પાછળ ઇલ જ રહેશે અને પાછળ પ્રશ્ન ચિહ્ન નીકળી જશે. તો આ થઈ ગયું તમારું વાક્ય. હવે જે આ 10મું વાક્ય આપેલું છે એ તમારે જાતે ટ્રાય કરી અને કમેન્ટમાં એનો આન્સર લખવાનો છે. તો આઈ હોપ તમને વિડીયો ગમ્યો હશે અને જે કાંઈ પણ મેં તમને એક્ઝામ્પલ અત્યારે શીખવાડેલા છે એ તમને સમજાઈ ગયા છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરજો અને હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે રેડ કલરનું સબસ્ક્રાઈબ બટન છે, સબસ્ક્રાઈબ કરી લ્યો. સાથે સાથે બાજુમાં બેલ જેવી નિશાની છે એને પણ ક્લિક કરી દેજો જેથી કરીને અમારું કોઈ પણ નવું વિડીયો અપલોડ થાય એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.